અમાર બેયનું સપનું છે કે અમારે કારમાં બેસવું છે અને મને ખબર છે કે તું એક દિવસ મારું સપનું જરૂર પૂરું કરીશ. હા મમ્મી તમે ચિંતા કરો માં, હું ગમે ઈ કામ કરીને તમારું સપનું જરૂર પૂરું કરીશ. હવે હું કઈક કામ ગોતી આવું. મમ્મી મમ્મી હામેની દુકાનમાં ચોરી થઈ ગઈ છે અને મેં તમારા બેનું નામ આપી દીધું. તમે બે જ ચોરી કરી છે. હમણાં તમને પોલીસ પકડવા આવતી હશે. અમને હું કામને પકડે? અમે ક્યાં ચોરી કરી છે? અરે પણ તમે તો કહેતા હતા કે તમારે કારમાં બેસવાનું સપનું છે, તો મેં પૂરું કરાવી દીધું. હમણાં તમને પોલીસ કારમાં બેસાડીને લઈ જશે.